નમસ્કાર મિત્રો, ઝેડએસ ટીવી ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આચાર્ય પ્રશાંત ત્રિવેદી. વાત કરીશું આજના દિવસે 21/2/2020 અને આજના પૂર્ણ અને પવિત્ર પર્વ કહેતા શિવરાત્રિ. શાસ્ત્ર કહે છે શિવરાત્રિ, શાસ્ત્રમાં કીધું છે કાલરાત્રિ મહારાત્રિ મુહોરાત્રિ ચ દારૂણમ. જીવનની અંદર આપણે ભગવાન શિવની દરેક વ્યક્તિ અનન્ય ભક્તિ પૂજા પાઠ અનુષ્ઠાન અને અર્ચના કરતા હોય છે. પણ મિત્રો, આજનો દિવસ એટલે શિવરાત્રિ. શિવરાત્રિ એટલે શું? કે આજના દિવસે કરેલી ભગવાન શિવની પૂજા ભક્તજનોને અનન્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. શિવ કહેતા કલ્યાણકારી. ભગવાન શિવના મુખ્ય નામ 1000 છે. 1000 નામનો મહિમા અલગ અલગ નામથી આપણે જાણતા હોઈએ છીએ. ભગવાન શિવનું પ્રથમ નામ છે શિવ. શિવ કહેતા કલ્યાણકારી. જે દેવની પૂજા કરવાથી આપણા પરમ જીવનનું કલ્યાણ થાય તેનું નામ છે શિવ. શિવ શિવ એ અનાદિ શબ્દ સાથે આપણે તે શબ્દને ઓળખીએ છીએ. શિવ શબ્દથી જ આપણા મનની અંદર પરમ આનંદની અનુભૂતિ થતી હોય છે. મિત્રો, તો શિવ અને શંભો, ભગવાન શિવનું નામ છે મહાદેવ, કરુણા નેવેશી. હે, તો ભગવાન શિવના અનન્ય સ્વરૂપો છે. તો ભગવાન શિવના અનન્ય સ્વરૂપોની અંદર ભગવાન શિવનું પ્રિય, દરેક વ્યક્તિને આ નામ પ્રિય છે શિવનું. તો ભગવાન શિવની આપણે આ પૂજા કઈ રીતે કરીએ આજના દિવસે, તો આપણને શુભદાયી ફળની પ્રાપ્તિ થાય તેની ખાસ રજૂઆતની અંદર આજે અમે ઝેડએસ ટીવીની અંદર આપણે જણાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, શિવ મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ તો મુખ્ય દરેક શિવ મંદિરોની અંદર કયા કયા દેવો હોય છે? તો શિવ મંદિરની અંદર ભગવાન ગણેશજી હોય છે, હનુમાનજી હોય છે. આ બંને દેવો દ્વારપાળ દેવ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. ભગવાન શિવની આપણે અંદર જઈને ડાયરેક્ટ પૂજા કરતા નથી, તો શિવાલયની અંદર કેવી રીતે આપણે ભગવાન શિવની પૂજા કરવા જઈશું? તો આજના ખાસ રજૂઆતની અંદર મિત્રો, આપણે આજના દિવસે શિવની પૂજા કરી આપણા જીવને, આપણા દેહને અને આપણા જીવનને દિવ્ય બનાવવાનો એક પ્રયત્ન કરવો છે. એટલા માટે હું આપને સમજાવું તે રીતે આજના દિવસે આપ પૂજા કરજો. ચોક્કસ તમારા જીવનની અંદર તમારા ઈચ્છિત સંકલ્પોની પૂર્તિ થશે. તો મિત્રો, શિવ મંદિરમાં આપણે સૌપ્રથમ ભગવાન ગણેશજી આગળ જઈ બંને હાથ જોડી ભગવાન ગણેશજીને નમસ્કાર કરીશું. મનમાં ભગવાન ગણેશજીનો ઓમ ઘમ ગણપતિ નમઃ મંત્ર બોલી અને ભગવાન ગણેશજીની પૂજા કરીશું. તેની અંદર ચંદનનો તિલક અથવા ચાંદલો કરીશું અને ત્યાં ચોખા લગાવી પુષ્પ અર્પણ કરીશું. ત્યાર પછી હનુમાનજી જોડે આવી તો હનુમાનજી મહારાજની આપણે પૂજા કરીશું. હનુમાનજી મહારાજને આપણે અહીંયા ચંદનનું તિલક કરી અને ત્યાં અક્ષત અર્પણ કરી પુષ્પ અર્પણ કરીશું. ત્યાર પછી ભગવાન નંદી, નંદી ભગવાન કે જે ભગવાન શિવના પરમ ગણ છે, તો તે ભગવાન નંદીકેશ્વરને પણ ચંદનનો અને અક્ષત અને પુષ્પ અર્પણ કરીશું. ત્યાર પછી કુર્મ કહેતા કશ્યપ કહેતા કાચબાને પણ અહીંયા ચંદન અક્ષત અને પુષ્પ અર્પણ કરે. પછી અંદર આપણે ગર્ભગૃહની અંદર જઈ ભગવાન શિવ મંદિરની અંદર જઈ અહીંયા પાર્વતી, અહીંયા સતી જગદંબા ને આપણે પ્રણામ કરી તેમણે પણ ચંદનનો પુષ્પ ચંદન કંકુનો તિલક કરવાનું છે. કંકુનું તિલક કર્યા પછી અક્ષત અર્પણ કરવાનું છે અને અક્ષત અર્પણ કર્યા પછી પુષ્પ અર્પણ કરવાનું છે. શક્ય હોય તો આપણે કંકુનો જ ઉપયોગ કરીશું માતાજીની પૂજાની અંદર. ત્યાર પછી અહીંયા આપણે ભગવાન શિવની હવે પૂજા કરવાનો યોગ્ય સમય આવ્યો છે. તો હાથની અંદર પાણી રાખજો, યથાશક્તિ આપણે મનમાં સંકલ્પ કરવાનો. સંકલ્પ શબ્દ આપણને જાણીને એમ થાય કે સંકલ્પ એટલે શું? તો આપણે મનની અંદર કોઈ દિવસ એવી અનુભૂતિ કરતા હોય છે કે ભગવાન મારું આ કાર્ય પરિપૂર્ણ થશે તો હું આપને આ અર્પણ કરીશ, તે આપણો એક માનસિક સંકલ્પ થયો. પણ પૂજાનો સંકલ્પ પણ હોય છે. તે સંકલ્પની અંદર આપણે હાથમાં પાણી રાખીશું કે હે ભગવાન, આજના દિવસે મહાવદ તેરસ અને શિવરાત્રિના દિવસે હું આપની જે પૂજા કરું છું તે આ પૂજાનો મારો સ્વીકાર કરો, તે મનમાં બોલી અને આ રીતે પાણી ભગવાન શિવના લિંગ ઉપર ચડાવીશું. ત્યાર પછી સૌપ્રથમ ભગવાન શિવને આપણે કઈ રીતે પૂજા કરવી? તો સૌપ્રથમ ભગવાન શિવના લિંગ ઉપર થોડું પાણી ચડાવીશું. આપણને મંત્ર શક્ય હોય, આપણે અન્ય જ્ઞાતિની અંદર હોઈએ તો ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમ ઓમ શરણાગતમ જન્મ મૃત્યુ જરાગતિ પીડિતમ કર્મ બંધને આ મંત્ર બોલવો, અથવા ઓમ સહ શિવાય ઓમ રીમ શિવાય નમઃ, રીમ શિવાય નમઃ, રીમ શિવાય નમઃ આ મંત્ર બોલી ભગવાન શિવના લિંગ ઉપર પાણી, ગાયનું દૂધ, દહીં, ઘી, મધ અને સાકર આ પાંચે વસ્તુનું મિશ્રણ કરી પંચામૃત બનાવી અને ભગવાનના શિવના ઉપર આપણે અભિષેક કરીશું.
તો પણ વાંધો નથી, શિવ અભિષેકની અંદર ઓમ નમઃ શિવાય મંત્ર પણ બોલી શકાય છે, મૃત્યુંજય મંત્ર પણ બોલી શકાય છે. બ્રાહ્મણો હો તો આપ શક્ય હોય તો વૈદિક મંત્રનું ઉચ્ચારણ કરજો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મુક્ષ્યમામૃતાત. અથવા તો આપ વધુ પડતા જ્ઞાતા હો તો પંચમ રુદ્ર સૂક્તનો પણ આપ ઉપયોગ કરી શકો છો. શક્ય હોય તો ભગવાન શિવના ઘણા સ્તોત્ર બતાવ્યા છે, અન્ય જ્ઞાતિના લોકો અહીંયા હિમ્ન સ્તોત્રનો પણ ઉપયોગ કરી શકે છે. શક્ય હોય તો ભગવાન શિવના પંચાક્ષર સ્તોત્ર બતાવ્યા છે, એ પંચાક્ષર સ્તોત્રથી ભગવાન ઉપર આપણે અભિષેક કરી શકીશું. શક્ય હોય લિંગાષ્ટક રુદ્રાષ્ટક બરાબર છે તો આ બધા સ્તોત્ર થકી પણ ભગવાન ઉપર આપણે અભિષેક કરી શકીએ છીએ. ભગવાન ઉપર આપણે કઈ વસ્તુનો અભિષેક કરી શકાય તો ગંગાજળ, પાણી, પંચામૃત, ગાયનું દૂધ, એકલું ગાયનું દૂધ હોય તો પણ બહુ સારું, અથવા તો નારિયેલનું પાણી, નારિયેલનું પાણી શક્ય હોય તો હળદર વાળું પાણીનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ બધી દ્રવ્યો થકી ભગવાન ઉપર આપણે પૂજન અભિષેક કરવાનું છે. ભગવાનને સરસ મજાનો અભિષેક પૂર્ણ કરીએ ત્યારે પછી ભગવાન ઉપર આપણે પાણી ચડાવીશું. પાણી ચડાવ્યા પછી ભગવાનને સરસ સારા કોઈ વસ્ત્ર થકી, વસ્ત્ર કહેતા કોઈ કાપડ અથવા કોઈ ચોખ્ખા નેપકિન થકી ભગવાનને સરસ રીતે શ્રાપ કરી દેશું. અને ભગવાનને શ્રાપ કર્યા પછી ભગવાનને અહીંયા વસ્ત્ર અર્પણ કરવાનો સમય થયો છે. તો પાર્વતી માટે સાડી લાવ્યો તો સાડી અર્પણ કરજો, અને પાર્વતીજી માટે સાડી ના લાવ્યો તો કોઈ નાણાંનો ટુકડો લઈ અથવા ચોખા લે ભગવાન શિવને અને શક્તિને અહીંયા શિવને આપણે પીતાંબરનો ઉપયોગ કરો તો વધારે સારું, ધોતીનો ઉપયોગ કરો તો વધારે સારું. પણ કદાચ આપણે જોડે ધોતી કે પીતાંબર ના હોય તો અહીંયા ભગવાન ઉપર આપણે નાળાચણીનો ટુકડો પણ લઈ શકીએ છીએ અથવા ચોખા પણ લઈ શકીએ છીએ અને ભગવાનને અર્પણ કરી શકીએ છીએ. ત્યાર પછી ભગવાનને અહીંયા ચંદનનો તિલક કરવાનું છે. ભગવાનને ચંદનનું તિલક થાય ત્યાર પછી ભસ્મનું પણ તિલક કરો બરાબર. ભગવાનને ભસ્મનું તિલક અર્પણ કર્યા પછી ભગવાન ઉપર અક્ષત અર્પણ કરવાના છે. અક્ષત કહેતા ચોખા, ચોખા કેવા લેવાના છે? શક્ય હોય તો ખંડિત ના હોય તેવા અક્ષત, શુદ્ધ બાસમતી આપણે અક્ષત લઈ ભગવાનને અર્પણ કરીશું. ઓમ નમઃ શિવાય મંત્ર ચાલુ રાખવાનો. ત્યાર પછી ભગવાન ઉપર આપણે પુષ્પની માળા અથવા પુષ્પ અર્પણ કરીશું. એની અંદર પણ પુષ્પની અંદર પીળા પુષ્પ, સફેદ પુષ્પ, શક્ય હોય તો દેવી માટે પાર્વતી માટે લાલ પુષ્પની માળા અથવા એકલા ખાલી લાલ પુષ્પ, જાસૂદના પુષ્પ પણ માતાજી માટે લઈ શકો છો. અને શક્ય હોય તો ભગવાનને પ્રિય ધતુરાનું પુષ્પ અર્પણ કરો. ભગવાનના જોડે શ્રેષ્ઠ આશીર્વાદની માંગણી કરો. ભગવાન ઉપર પુષ્પ અર્પણ કર્યા છે ત્યારે પછી ભગવાન ઉપર બીલીપત્ર અર્પણ કરો. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચતુરાયુધમ ત્રિજન્મ પાપ સંવારમ એક બિલ્વમ શિવાર્પણમ. આ મંત્ર બોલી ભગવાન ઉપર બીલીપત્ર અર્પણ કરો. શક્ય હોય તો બિલ્વાષ્ટક ફાવતું હોય આખું તો બિલ્વાષ્ટક બોલી શકો છો આપ, એટલે ભગવાન ઉપર એક એક બીલીપત્ર અર્પણ કરી શકો છો. બીલીપત્ર અર્પણ કર્યા પછી આજે ભગવાન ઉપર અબિલ, ગુલાલ, સિંદુર અને હળદર આ ચાર વસ્તુ દ્રવ્યો, સૌભાગ્ય દ્રવ્યો અર્પણ કરી ત્યાર પછી ભગવાન ઉપર આપણે કાળા તલ અર્પણ કરીશું. કાળા તલ અર્પણ કર્યા પછી શક્ય હોય તો મગ અર્પણ કરવાના છે. મગ અર્પણ કર્યા પછી આપણે શક્ય હોય તો અહીંયા ભગવાનને ધૂપ અર્પણ કરવાનું છે. પણ ધૂપ કેવો હોવો જોઈએ? શાસ્ત્રમાં કીધું છે, વનસ્પતિ રસો ઢોટો ગંડાઢો ગંડ ઉત્તમમ આગ્રહે સર્વદેવાનામ ધૂપો યમ પ્રતિગૃહ્યતામ. ધૂપ ભગવાનને વનસ્પતિથી ઉત્પન્ન થયેલો ધૂપ શક્ય હોય તો અહીંયા સેન્ટેડ અગરબત્તી કે બધું અર્પણ નહીં કરવું ભગવાનને. શક્ય હોય તો વનસ્પતિથી ઉત્પન્ન થયેલો આપણે બનાવેલી લીલી અગરબત્તી હોય મસાલાવાળી તો વધારે ઉપયોગ કરો તો એ સારું, અથવા તો પેલો ગુગળનો ધૂપ અર્પણ કરો તો વધારે સારું. ભગવાનને ધૂપ અર્પણ કર્યા પછી અહીંયા ભગવાનને દીપ અર્પણ કરવાનું છે. ગાયના ઘીનું ઘી લેવ, ગાયના ઘીનું ઘી તેમજ સાદું ઘી લઈ ભગવાનને એક દીવો અર્પણ કરવાનો ઊભી વાટનું. ત્યાર પછી ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવાનું છે. ભગવાનને નૈવેદ્યની અંદર શું પ્રિય છે? ભગવાનને શિવને ખીરનું નૈવેદ્ય અતિ પ્રિય છે. ખીરનું નૈવેદ્ય અથવા તો માવાની કોઈ મીઠાઈ અથવા તો શક્ય હોય તો ભગવાનને નૈવેદ્યની અંદર કેળા બરાબર છે, આ બધી વસ્તુઓનો ઉપયોગ ખાસ કરજો. સાકરનો ઉપયોગ પણ કરી શકો છો આપ. કશું ના મળે તો ભગવાન માટે યથાશક્તિ કોઈ પણ નૈવેદ્ય મળે તો તેનો ઉપયોગ કરજો. ત્યાર પછી ભગવાનને નૈવેદ્ય અર્પણ કર્યા પછી ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ પાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ બોલી એક ચમચી પાણી છોડવાનું છે, ફરી ભગવાનને પ્રેમથી પાંચ વખત જમાડવાના છે. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ બોલ્યા પછી ચાર વખત પાણી છોડવાનું. ત્યાર પછી ભગવાનને અહીંયા આરતી કરવાનો સમય આવ્યો છે. ભગવાનની આરતી કરીશું. આરતી કર્યા પછી ભગવાનની આરતી ભગવાનને અર્પણ કરવાની પુષ્પ વડે, હાથ વડે. ત્યાર પછી તે આરતી લેવાની. ત્યાર પછી આરતી લીધા પછી હાથ ધોવાના,
અને ત્યાર પછી હાથમાં પુષ્પ અને અક્ષત રાખ્યા પછી ભગવાનની મંત્ર પુષ્પાંજલિ કરવાની છે. મંત્ર પુષ્પાંજલિ કઈ રીતે કરશો? મંત્ર આવડતો હોય તો બહુ સારું. નાના સુગંધ પુષ્પાણી ઋતુકાલો ભવાની છે પુષ્પાંજલિ મયાતમ ગૃહાણા પરમેશ્વર. ઓમ નમઃ શિવાય. ભગવંતો મંત્ર પુષ્પાંજલિ સ્મરભયામી. ભગવાનની મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરી ભગવાનની પ્રદક્ષિણા કરો. બંને હાથ આ રીતે રાખો અને આ રીતે ભગવાનને પ્રદક્ષિણા કરો. યાની કાની જ પાપાની જન્માંતર તાની ચતાની સર્વાણી રશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. પ્રદક્ષિણા અર્પણ કર્યા પછી ભગવાનને ફળ અર્પણ કરવાનું છે. ભગવાન શિવને કેવું ફળ પ્રિય છે? શાસ્ત્રમાં કીધું ભગવાન શિવની માનસ પૂજા બતાવી છે. તે માનસ પૂજાની અંદર ભગવાન શિવને રંભા ફળ પ્રિય છે. રંભા ફળ કહેતા કેળા. કેળા ભગવાનને અર્પણ કરવાથી ભગવાન શિવ તમારા પર પ્રસન્ન થશે. ભગવાન શિવ તમને અનન્ય ફળની પ્રાપ્તિ કરાવશે. ભગવાન શિવને કેળા ના અર્પણ કરી શકો તો આવતીકાલે શ્રીફળ અર્પણ કરો. ચોક્કસ તમારા જીવનની અંદર દરેક કાર્યની અંદર શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થશે. શ્રી કહેતા લક્ષ્મી. અને જે લક્ષ્મીજીને પ્રિય ફળ છે તે ભગવાન શિવને પણ પ્રિય છે. તો ભગવાન શિવને વિશેષાર્ઘ્યમાં કેળા અથવા શ્રીફળ અર્પણ કરવાનો આગ્રહ રાખો. ત્યાર પછી ભગવાન આગળ કઈ દક્ષિણા મૂકવાની છે. અહીંયા દક્ષિણા મૂક્યા પછી ભગવાનને ફરીથી હાથની અંદર પાણી રાખવાનું છે અને ભગવાનને પ્રાર્થના કરવાની કે અનેન પૂજન કૃતેન ભગવંતો શામ સદા શિવ પ્રિયતામ. હે ભગવાન, હું તમને જે આ પૂજા કરી આજના દિવસે અર્પણ કરું છું, સદૈવ મારા તથા મારા પરિવારનું રક્ષણ કરનાર બનજો. ત્યાર પછી ભગવાનને નમસ્કાર કરીશું. ભગવાનને નમસ્કાર કર્યા પછી ભગવાનને પ્રાર્થના કરીશું અને પ્રાર્થના કર્યા પછી ભગવાન શિવના મંદિરમાંથી બહાર આવ્યા પછી ભગવાન શિવની અડધી પ્રદક્ષિણા કરવાની છે. ભગવાન શિવના મંદિરની આપણે અડધી પ્રદક્ષિણા કરવાની છે. કેમ મહારાજ અડધી પ્રદક્ષિણા કરવાની આજના દિવસે? તો ભગવાન શિવનું એક સ્વરૂપ અર્ધનારીશ્વરનું સ્વરૂપ છે. ભગવાન શિવના શરીરની અંદર ડાબા અંગનું સંપૂર્ણ શરીર માં જગદંબા પાર્વતીનું રહેલું છે. તો તે માટે ભગવાન શિવને આપણે અડધી પ્રદક્ષિણા કરીએ છીએ. ત્યાર પછી ભગવાનની પ્રદક્ષિણા કર્યા પછી ભગવાન શિવને અહીંયા તેમના ધજાના દર્શન કરવાના. ધજાના દર્શન કરવાથી આપણને શિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી, શાસ્ત્ર કહે છે ભલે આખા વર્ષે આપણે મંદિરમાં ના જઈ શક્યા હોય પણ શિવરાત્રિના દર્શન કરવાથી, શિવરાત્રિની પૂજા કરવાથી આખા વર્ષની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે ભગવાન શિવની આ રીતે પૂજા કરજો. ચોક્કસ તમારા જીવનની અંદર શુભ ફળની પ્રાપ્તિ થશે. વાત કરીશું અહીંયા મેષ રાશિના જાતકોએ ભગવાન શિવને લીલી દ્રાક્ષ અર્પણ કરવાની છે. વૃષભ રાશિના જાતકોએ ભગવાન શિવને સાકર અર્પણ કરવાની છે. ભગવાન શિવને મિથુન રાશિના જાતકોએ સોપારી અર્પણ કરવાની છે. કર્ક રાશિના જાતકોએ ભગવાન શિવને નારંગી અર્પણ કરવાની છે. સિંહ રાશિના જાતકોએ ભગવાનને સફરજન અર્પણ કરવાનું છે. અહીંયા કન્યા રાશિના જાતકોએ ભગવાનને બિલ્વ ફળ અર્પણ કરવાનું છે. અને તુલા રાશિના જાતકોએ ભગવાનને ખારેક અર્પણ કરવાની છે. વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન શિવને ટોપરાની કાસલી અર્પણ કરવાની છે. ભગવાન શિવને ત્યાર પછી અહીંયા વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન શિવને ડાળમ અર્પણ કરવાનું છે. ધનરાશિના જાતકોએ ભગવાનને કેળા અર્પણ કરવાના છે. મકર રાશિના જાતકોએ ભગવાન શિવને ઘી અર્પણ કરવાનું છે. અને કુંભ રાશિના જાતકોએ ભગવાન શિવને અહીંયા કાચો માવો. કાચો માવો કહેતા અહીંયા અલગ અલગ જાતના ડ્રાય ફ્રૂટ હોય સૂકો મેવો, તે અર્પણ કરવાનું છે. અને મીન રાશિના જાતકોએ ભગવાન શિવને અહીંયા શક્ય હોય તો માલપુડાનું પ્રસાદ અર્પણ કરવાનું છે. તો માલપુડાનો પ્રસાદ ના મળી શકે તો કોઈ પણ મીઠાઈ અથવા માવાના પ્રસાદનો પણ ઉપયોગ કરી શકીએ છીએ આપણે. પણ શક્ય હોય તો માલપુડાનો પ્રસાદ અર્પણ કરશો તો વધારે સારું. પણ ભગવાન શિવની આટલી આ રાશિના જાતકોએ એ રીતે ફળ અર્પણ કરશે તો આખું વર્ષ તમને શુભમય પસાર થશે. ખાસ કરીને ભગવાન શિવની ચાર પ્રહરની પૂજાનું ફળ ઉત્તમ મનાય છે. ભગવાન શિવના ચાર પ્રહર કઈ રીતે? શાસ્ત્રમાં કીધું કે ભગવાન શિવની શિવરાત્રિએ ચાર પ્રહરની પૂજા કરવામાં આવે તે માનવ માત્રનું પરમ કલ્યાણ થાય છે. તે માનવ માત્રની ગોપનીય કહેતા ગુપ્તમાં ગુપ્ત ઈચ્છા ભગવાન શિવ પરિપૂર્ણ કરે છે. તો ભગવાન શિવની પ્રથમ પ્રહરની પૂજા 6-9 અંદર, બીજા પ્રહરની પૂજા 9-12 અંદર, ત્રીજા પ્રહરની પૂજા 12-3 અંદર, ચોથા પ્રહરની પૂજા 3-6 સવારના 3-6 અંદર. એમાં પણ નિશ્ચિત કાળનો પૂજાનો મહિમા અત્યંત સારો બતાવેલો છે. તેની અંદર 11 ભગવાન રાત્રે 11-1 કલાક સુધીની પૂજા માનવ માત્રને દરેક સંકલ્પો પરિપૂર્ણ કરનાર બને છે. નિશ્ચિત કાળની અંદર કરેલો ભગવાન શિવનું યજન પૂજન યથા અથવા મંત્ર
अनन्य फळोनी प्राप्ति करावे छे। शक्य होय तो ते समयनी अंदर ओम नमः शिवायनो पंचाक्षर मंत्र भणजो, चोक्कस तमारा परिवारनी अंदर रक्षण सिद्धि अने शुभ कार्योनी अंदर तमारा परिवारनुं कल्याण थशे। मित्रों शिवरात्रिनी पूजा अर्चन अने आ रीतनुं अमारी बताव्या मुजबनुं सूचन आप करशो तमारा परिवारनुं तथा तमारा जीवननुं परम कल्याण थशे। आचार्य प्रशांत त्रिवेदी द्वारा निहाळो आपनी आज विषय अस्तु। श्री ओम नमः शिवाय।